Welcome to yet another unboxing video. Today I am with this Goli soda. My father has bought me Lakhoti soda. Lemon masala 250 gram. હા ખોલો ખોલો હા અંદર નાખીને ખોલો. હા પપ્પાના નાનપણમાં આ બધા કાચના એમાં આવતું હતું. ટુપુયું ખોલો. લખોટી લખોટી કઈ ગઈ લખોટી? પણ એના હાથથી નહીં નીકળે એટલું બધું પ્રેશર એ નહીં હે ને. ટુપુયું ખોલો. તારા માટે કોકો પણ છે. હેપી ન્યુ યર કરવાનું છે આપણે. હા ચલો ખોલો ખોલો. ટુપુયું કરો. રેડી 1 2 3 નહીં ખોલ્યું. રેડી 1 2 3. બાપુલી મને નહીં ખબર હતી આવી રીતે. બાપુલી એ કેવો અવાજ આવે છે દીદી? લેમન મસાલા. તને ના મળે થોડું આમ ટચ કરીને મોઢામાં નાખી દે. નહીં that's all about this unboxing video. Thank you for watching.